પડે હું ભાંગળ બેજો ધક્કા ખાઈ કે થાકી ગયો મારા બાપના દીકરા માનતા નથી કે તો હા પડે હવે નથી માનતા કે ના કે આડો નો આવતો टूट मुट काट ले पागल मेरिया ना नाखी दिया मरी लाय लाय पागल मेरिया तारी करनी नो मना शाप देवरागना तारी वसुदी न बोलागना ताता ओला मारी जवा नाजीला गोती नाख्या 12 બોકડા 13 મેં કહાર બાંધી દીધો આપના ભુવા બની જાય આપના વાણિયા બની જાય આપના પડજાર બની જાય આવ આવ ના આવ બીજી વાત ઓલા નાતીલા કંકુડી જોઈને કે બાપી લઈ ગયા હકા તો સી પણ જાવું પડશે ઝાડમાં તો જાવી કાઈ ન બીજું કરી તો કાઈ નાતીલા હાલતા હાલતા બહાર નીકળ્યા અને ભાંગલ મેર્યો સાપરામાં હુજે નજર કરતા કે મારા દીકરા ભાંગલ બેર્યો અહીંયા હુતો છે ભાંગલ બેર્યો અહીંયા હુતો છે તો ત્યાં ભુવા કોણ છે હવે હાલો કે આપણે હગા છે આપણે જવું પડશે તો એ વાર્તા માંડે ને એની બાજુ દાદા મને વાર્તા શીખવાડે ને પછી એમને ધોળા લુગડા પહેરવાનું બંધ કર્યું ભુવા ધોળા લુગડા પહેરીને બેઠેલા ઓલા ભાંગલ મેર ધૂન મેર કાશ મેર આમ નાચીલો પાટ નાખીને બેઠેલો મારી જેવા અજીતભાઈ જેવા કલાકાર આવીને બાબા ધૂણાવ્યા બર હારી થઈ ઓલા આમ નજર પાડ્યા હે કે આ કેટલી ભુવા છે ખબર વગર ના ભુવા થાય બાપા આયા ભાંગલ બેઠ્યો હારું કર્યું મારા ભાંગલ મેરિયા માથે જી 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 દેવી હાલ નહીં આયા ભાંગલ મેરિયા રોજક કરી મારા બાપ ભાણિયાની દેવ્યા તારી જગ્યામાં બેઠા છે
કાઠ મારી દિયાળું દીવી દીવી મારી પ્રેમી નાતીના 4 વાગ્યા સુધી જાગ્યા દેવી પંચમાં ન આવે ભાંગલ મેરીને ખબર પડી લાઈન મારી દેવી હુજી મને આટો મારી આવવા દે દેવી ભલા બાપના દીકરા પૂજા પણ મને દર્શન તો કરી આવવા દે અમારે અમને વિજયભાઈ કીધું યાર ભાંગલ મેરી આયુ પોતી આપ દો મિની જાય ભાંગલ કકડ તું અંગ થઈ સિયું ભાંગલ મેરી દેવી હાલતા હાલતા નાનું એવડું નેહડું આવ્યું નેહડામાંથી માલધારી બેઠેલા વિજયભાઈ અલા ભાંગલ મેરે એમને કેમ કે શું કરું બાપાજી મારી દેવી મારા ભાગડી થી ભાઈ 2 રૂપિયા મારી દેવીને દેવા એવા નથી મારી પાસે ભાગના પૈસા નથી આયા બાપના દીકરા નવરંગો માંડવો ઉભો કરી મારી દેવીના દર્શન પગે લાગવા જાવ અરે મારી દેવી મને દુઃખ આપ્યું મારી દેવી મને ભગવાનની તો મને ભાગા લેશે માલધારી કેવા માંડ્યો ભાઈ દેવીને પગે લાગવો એમને ન જવાય એક કામ કર નેહડામાં આટો મારી લે તને સારું લાગે એવું બોકડીયું લઈ લે હવા પછી તને તારી દેવીને નિવેદ ના આપો હવા પાલી ઘાવ આપો પણ તારો ભાગલો તારી દેવીને દી આવી એ કેટલી પોઝિશન નબળી થઈ ગઈ છે તો ભાંગલ મેરિયાને શ્રાવણ ભાદરવાનું નીકળું છૂટી જાય વિહળે મારી પે ગામ મંગાવ્યું મારી પે મારી નાચ મંગાવી આવું તને કેમ બેણું લાગી જીવ મારી બાપ દેવી હા બલાની દેવી હા બલાની મારી દેવી આશેર ધાપો ભાગલ કી દેવી માલો શેવી આ મન મનના ભાગલ શેવી ના જો મન બાપ કઈ વાંધો નહીં ભાગલ બેરિયા રોજ ને બેટા તને સારું લાગે એવું તારું બોકડીઓ લઈને ગયો તારી દેવીનો ભાગ બાપી નેહડાની મારી પાસે છોકરા રમતા હતા નાના નાના બાળકો કેવા મને કહે બેટા આપણા ભાંગલ મેળે કે એકાદું બોકડીયું લાવી દે છોકરા રમત કરતા કરતા ગયા નેહડામાં ગયા નાનું એવડું નિખાળું બોકડીયું હતું ભાંગલ મેળે દોરીને આપી દીધું આ ભાંગલ મેળે સારું લાગ્યું મને ભાંગલ ને સારું લાગ્યું આ ભુવાનો શબ્દ સાંભળજો ને આ ભુવાનો શબ્દ હાથમાં નિખાળું લીધું માલધારીએ દેવી માથા ભાવ આવ્યો હવા પાલી ઘઉં આપ્યા હવા પચીની દેવીના નિવેદના આપ્યા જા ભાગલ મેરે બીજું તો કાંઈ નહીં તારે દેવી પૂજા કાંઈ નહીં બધા તારો ભાગલો તો આપી તારી દેવીને લેખા લાગી
આટલું પાણીનું પરબ મારી નાચના ભૂવા ધૂણે અને ભાંગલ મેરી આમ બહાર નીકળે જોઈ તા તો નાતી લ્યું પાણી ભરે સીમા ગોતરાણી પાણી ભરે આમ ભાંગલ મેરી અને પાણી ગયું એટલે ઓલો ક્યાં જાતો છે 12 બોકડા 13મો મેઘા હરમેરી દેવી ખાતા ભૂખી રહેશે તો આપણો ભાંગલ મેર્યો નીકાળો લઈને હાલ્યો તો આનો ધૂણવાનો બહુ શોખ હોય કોતરાણીઓ મચકા બોલવા મળી નાચીઓ મચકા બોલવા મળી ભાંગલ મેર્યો કાને કાન હાંભળી ભલે મારી દેવી ગોતરાણી ભલે બોલે ગોતરિયા ભલે બોલે નાચેલી ભલે બોલે પણ ત્યાં મને સાંભળવા ભૂવો બનાવે છે ને સાંભળી લઈશ મારી તને હારું લાગ્યું મને પાગલ હારું લાગ્યું મેરી દેવી તને બેનું પાગલ કબરાયું આ જેટલા મેળા મારે છે તને ખબર છે દેવી વિગડી ના જાણું સામન પાગલ ના ખબર ધીમા પૈકે બોકડીયું દોરીને હાલી નીકળી રાસવા શેઠ વર્યો તો ઓલો ધૂનમેર કાશ્મીર અજબમેર પેટી માથે બેઠેલા અને જોશી દાદા પડખે બેઠેલા એટલે ઓલો ક્યાં જાય છે રાજનો સિપાહી ક્યાં ગયો આ બેઠો બાપા ઉભો થા ભાઈ કે પેલા ભાંગલ ના પાડ આ એનો હવા ટકો નથી ગઈ આ બધી આ જેવીની વાત છે આવી વાતો સાંભળે છે ને તોય બાપના દીકરા નોખા પડી જાય છે વિજયભાઈ તોય નોખા પડી જાય છે કદાચ એકા બીજીની ભૂલ આવતી હોય ને એનો સુધારો થાય કે છે ને બાપની માયામાં ભાગ પાડી લેવાય બાપની મિલકતમાં ભાગ પાડી લેવાય બાપના કામ કરવામાં ભાગ પાડી લેવાય મારી દેવીના ભાગ ન પડે મારી દેવીનો ખોટું લાગે એ કોઈ ના કોને કહેવા લાવી કોના દુઃખ કહેવા લાવી બોલો ભાંગલ મેર્યો છે કે મારી પાવી ઉપર હે બાપના દીકરો ધૂણો તેમે ખમા તેમે કયો પણ મને ભાંગલ ને પગે લાગીને મારો ઈહો લઈ લો મારી દેવી વિખળી ખાય ભલા ભુવા થઈ ગયા ભલા પટિયાર થઈ ગયા ભલવાનિયા થઈ ગયા મારી દેવી મારો ધૂણવાનો શોખ નથી પણ મારી દેવીનો ભાગ તો આપી દે બોલો ધૂનમેર કાશ્મીર રજબમેર કે ઓલો જોઈશે ને કે ક્યાં ગયો સિપાહી કે રાજનો કે હાર્યો બાપા ઓલે ના પાડી દે એનો ભાગલો નથી જોતો કોક હંપાતર નાચી લો છે કોક ગણવટ મારી નાચે છે અલા ભાગલ મેર્યા અલા ધૂનમેર કાશ્મીર રજબમેર તમે એક બાપના દીકરા છો કદાચ વેણા વટાવા નોખા પડ્યા છો ખાવા પીવા તો નોખા પડી છો મારે નાચીલા સકારો ન મરે તમે દઈ દો સકારો અને તમે તગડી મેં હું નાચીલો નહીં આપું આ તારી સોપડી પડી સંભાળ લો એવી
માંથી હગવટ વહી ગઈ, ભાઈઓ માંથી ભાવ વહી ગયો, ગોળ માંથી ગળપણ વહી ગયા, મારી નાચ માંથી દિયા વહી ગયો. એટલે દેવી ના ભાગલા દેવી તો એની છો. પ્રભતિમાં ગાય છે, બહાદુર દાદા ગાય છે, અને મેં ગાવી છે. કલાકારો માત્ર ગાય છે કે માયાનું મનાણ માતું જોગણી આજ પુરુષ ઘરે નારી. આ બધું નતું ને તેથી કે દેવી હોતે હતી. હા, પણ એના મનમાં આવે તો સંગાત ચાલે, નકર ફર વનમાં એકલી મારે વિજયભાઈ ને લેના દેના નહીં. ધૂન મેર કેવા મને બરાબર તમે નો જાતો હું જાઉં છું. ઉતાવળો હતો. આય બાગલ બેરી ભૂલ્યા આવ્યો. આય બાપા કે બાપના દીકરો સાંભળો. તમારી ભેગી દેવી પૂજવા નથી આવ્યો, તમારી ભેગું ધૂણવું નથી, મારા ભૂવા પણ નથી પહોંચ્યું, પણ મારી દેવીનો ભાગ ભરવા આવ્યો છે. મારી દેવીનો ભાગલો લઈને મારી દેવી ખાય તો મારા ભાગલો મીડિયાને ખમાય. તારા ધૂણવું નું હોય, તારે બેહવું નું હોય તો તું અમારી બેહું લેવા આવ્યો. આ તારું છે, તું લઈ લ્યો જા. આમાં તારો 100% ભાગ નથી ને તું અમને ઘડીએ ઘડીએ હેરાન ન કરવા આવ્યું છે. પાગલ મેલ્યો પાછા પૈયા પાછા પૈયા. આટલું જરા બાપના દીકરાએ કીધું તો ભાગલ મેલે હોળ હરી છત્રી ફરે માલ ફરવા માંડ્યા. ખમા ખમા મારી માનમાં બેઠેલી નાચ. આ 12 બોકડા 13મો મેકા હર 16 17 100 મહિના હુજીનો ધો નો સડાવું અને છેલ્લા મારા ભાગલના મુખ નો ખાતો મારા ભાગલ બે દેવી ની જા. કરી જા. હવે દેવી ખાશે નહીં. ભાંગલ મેરે મુખે દેવી બોલી. વિજયભાઈ કોક હપાતર હકું હોય હો. કોક ને દેવી ની ભીખ લાગે. હપાતર હગા ઉભા છે. અલા ધૂન મેર કાશ મેર રજબ મેર અમે તને કાંઈક કહેવી કે કહો કે મારી નાચ. ઓલા ભાંગલ મેરીના પગમાં પડી જાવ ને. આ 12 બોકડા 13 મેં હારીને આપી દો તો દેવી અહીં ઝોલો ન ખાય. મારી દેવી ઝોલો ખાય રે, મારી દેવી ઝોલો ખાય રે. રવાજો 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 મારી દેવીને ઝોલો ખવડાવો. તો ઓલા નાચીને હામાં સોચ્યા ભાઈ. એલા બોકડા અમારા ધોકડા અમારા માયા અમારી દેવી અમારી તમારા નાચીલા નામાં કઈ હવા ટકો છે ભાઈ. મારી દેવીની પરસાદી ખાવા આવ્યો હોય તો ખાઈને વ્યાજ ન કરશે. માતાજી કરો. તારી દેવી બેઠી ના તારો વ્યવહાર બેઠો. હવે તારી દેવીની પરસેદી માં નથી ખાઈ. બગીચો ખાલી થઈ ગયો, બગીચો ખાલી થઈ ગયો. ઓલો ધૂન મેર કાશ મેર રજબ મેર
અને જોશી. હું તો એમ કહું છું બધાને, મારા મોટા ભાઈની નાચમાં કહું છું, એવું નથી તમને કહું છું. વાતમાં બે અવાજ અવાજ જોશી પણ ન કરે, નકર ક્યાલા જોશી ને હોય તે કટવાડી જાવ. પાછા એવી મારી નાચમાં વાત કરે, આ અરજી અમારી દેવી છે, જોશી ને દેવી કે પણ વિજયભાઈ આપણી દેવી વિહળી મારી માં હરદાજી ખાવા ઉતરી ને તને શું કર જોશી હોય ને એ દેવીને એમ કે મારી ઉભી નો રહેતી પાઘડી. મારી દેવીની ઝાંખી ન પડવા દીધી, મારી દેવીનો હિમાળો ન સેવા દીધી. કાલે હવે મને નાચીલા ને મેણું બચશે, મારી દેવીને મેણું લાગશે ને મને નાચીલા ને જીવવું હરામ થઈ જાય છે. ઓલો જોશી કહેવા માંડ્યો કે ભાઈ જોશી પણ લીધું પણ ઉશી ના માપે. માયેથી નો પોગે, લાકડીથી નો પોગે, બળથી નો પોગે, હામટા હગાઈથી નો પોગે, પછી નીકળવાની બારી ગોતવી પડે. હા ગમે એમ કરી નીકળી જવું પડે. મહિનો ગયો, હવા મહિને ગયો, 2 મહિને ગયા, 3 મહિને ગયા, દેવીને સંદર્ભ માથે ધોવા સડવા માંડ્યો નથી. ભાંગલ મેર્યો કલાકા વાત મારી દેવીએ ખાધું. મારી દેવી ઉભી તો નથી. મારી જેવો નાચી લો કે દેવીએ ખાધું નથી થતું. બોર જેવો આહોડા પડે ભાઈ મારી દેવી ભાઈ ક્યાંય માલો મહિને ત્યાં નો રહેવાનું હોય વિજયભાઈ, નો રહેવાય. અહીંયા ગમે દેવી પૂજા ને અને દેવી પાઘડી ઉભી રહી હોય ને તમારીથી નો રહેવાય. ભલા બાપ નો દીકરો નો બાપડી જો મારી દેવી પણ તારા પાવાનું બોલતા વાજે નહીં. તારી વાતો હીડી કરાવતી નહીં. પાગલ બેજો ભાગ્યા જો ઓલે આમ ભાળી જાય ઓલો પાછો આવ્યો. બાપના દીકરો તમને ક્યાં આવ્યો? મારી દેવી 1 કલાકનો વધારે નથી. મારી દેવી ઉભી રહે પણ મારી દેવી 5 મહિના કાઢી નાખ્યા. પૂછો મારી દેવીને. જા ભાઈ મેં મારી રીતે પૂછ્યું, તું તારે ઘરે ગયો છે. ભાંગલ બેજો ઘેરે ઉઠ્યો અને અહીં દેવીની વાત કરી. ભાંગલ મેર્યો પોતાના દીકરાને ભેગા કર્યા, પોતાની અસત્રીને ભેગી કરી. સાંભળો બેહો. આજથી મારે ખાવું પીવું ખાવાનું ન દેવા આવશે, મને પાણી પીવાનું ન દેવા આવશે. મને કોઈ પૂછ્યો નહીં. તમારું કરેલું તમે કરો. કાં તો મારી દેવી મારા બોલાવીશ અને મારી દેવી નો આવે તો મારા ભાગલ બેને મારા પ્રાણનો ત્યાગ કરી દેવાશે. આ કેટલી જડે છે.
મહા થઈ ગયો આપણે ભાલમાં ડાબ ઉગે ડાબ ડાબ જોયો છે કોક વડીલ આપણે ડાબ મોટો આવે પણ એની ઉપર કાંટાની હૂડ આવે કાંટા જેવો આવે અડતા લોહી નીકળે ડાબ પાટીને ભેગો કર્યો અને ડાબની પથારી કરી વિજયભાઈ લાભુ દાદા ડાબની પથારી કરી ઉકાળા મહાસઈ રામરી દેવી ક્યાં મરી દેવી રામરી દેવી પોતા મરીના એક દિવસ બે દિવસ જેવી વીરને ખબર પડી મારો ભાંગલ બીજો મરી જશે જો આ વાર્તો મારા બાપ ભાણિયાને દેવીને કીધું કે ભાણિયા કે માંગવા નહોતો તો મારી દેવી હાડી તારા ભાંગલનો કડકો બોલું નાળિયેર ખાઈને બેટા સનું જુ ભૂંજી તો કહો ઠાકવા દઉં ને અને તારા નાના નાના બસડાને જો રોવા દઉં ને તો તારા ભાંગલને કહે દેવી નો કે બાપ આ દેવી દેવીનો વાર્તો હોય મારા ભાંગલ મેરે કે મારા આટો મારવા જાવ અને મધરાજે સપના આવીને વીરો આ ભાંગલ મેરે હું તો સબ જાગો છું આમ નજર કરી મુઠ્ઠી મુઠ્ઠી ઘઉં હમાઈ જાય એવી આંખો થઈ ખખર તું વાંગ થઈ ગયું કોણ કે તારી દેવી ભાંગલ મેરે ઓળખાણ મૂકી દીધી કે મારી બારી તારી તો ઓળખાણ ન મૂકે કદાચ મારો ભાંગલનો જીવ ગયો તો તા હોય કેમ તારી માયા મૂકવી કેમ તારી મમતા મૂકવી કેમ તારી ઓળખાણ મૂકવી કે અમારા પરમાત્મા નો પોર થાય ને મારી દેવીની જગ્યામાં જાય કે મારી ના તો મને ઉભો નથી રહેવા દેતો કે તો હા બતારો વાત બતાવું ના પેલા વેદ ગાય ને આ વેદ ઉભી છે આ વેદ ઉભી છે ભાંગલ મેરિયાને પોતે દેવી વેદ શીખવાડ્યો હા તો હાનમાં સમજે ને દેવી હુંજી પહોંચીએ કે હાન ભાનમાં નો સમજે ને દેવી હુંજી નો પહોંચીએ કે દેવીને ગોચવી જ પડે લે ભાગલ મેરે ભૂલી ગયો કે મારે ભૂલી ગયો ત્રણ સાનસ આવે દેવીને ત્રણ સાનસમાં નો સમજ્યા એટલે ગયા કામ થી માની લેવા પછી સાનસ બીજો નો આવે પછી બીજો જ બનાવવો પડે આપણે મારી રાત કે તો પાગલ બેરે હા ભાઈ અને
લાવો છો કે ક્યાં માડી કે તારે મેં ભૂવા પાણી આપી તાર તમને હું આપ્યું મારી મહાસારી રાતની પાગલ હતો મને ભિખારી બનાવ્યો મારી દેવી મારી દેવી મારી દેવી કે મારી એ બધી તારી વાત હાચી કે બેટા ઓલું ધર્મ નું ધૂપાણું આપ્યું હતું ને મારી તો મઢા પડ્યું છે કે એક કામ આલવામાં હવારમાં પાર થાય કે ના તેને હું કહું કે મારી દેવીએ ખાધું નથી ને તો તમને વાત કરવા આવ્યો છું કે ઓલું ધર્મ નું ધૂપાણું મારી દેવીની પેઢીમાં તો પડ્યું છે ને તેમ ભાંગલ મેરિયાના ધૂપાણામાં તેમ ધૂપ કરો છો ને એટલે મારી દેવીને ભાંગલ મેરિયો સાંભળી જાય છે એટલે ધૂપાણું મને ભાંગલ મેરીને આપી દે એટલે તમારી દેવી ખાઈ જશે મારા ભાગર મેલીનો પાપીના દોહીના કરમીનું ધૂપાણું ન રખાય બરબાદનો પોર થયો ભાગર મેરીઓ હાલી નીકળી જગ્યાની મારી પાસે ઉભો રહ્યો પાછો આવ્યો આ બાપના દીકરો તમને ક્યાં આવ્યો છું એક જ દાન આટો મારવા આવ્યો છું કે હવે છેલ્લી વખત નહીં આવું મારી દેવી હજુ નથી ખાધું કે ના ના કે તો સાંભળો બાપના દીકરો જે વાતે તેમ દેવી પૂછતા પણ મારા ભાંગલ બેરી એક નાની એવડી વાત સાંભળો તો સારું ઓલો ધૂન મેર કાશ મેર કે આ બોલવા મને કે હું વાત લઈને આવ્યો છું આ ધૂપાણું મારા પાપીલાનું મારો દોહીલાનું ધૂપાણું આ ધૂપના ધુહાડા કરો મારી દેવી ના હાબરી જાય કે મારા પાપીના કરમિયાનું ધૂપાણું મારી દેવીને ધૂપ કરો છો ને એ ભાગર બેરીઓ હાબરી જાય મારી દેવી નહીં ખાય આ ધૂપાણું મને આપી દે